ફ્રેન્ડ્સ, આજે ફરીથી પ્લસ એકાઉન્ટિંગ સોફ્ટવેરમાં એક નવો પોઈન્ટ જોશું. ફ્રેન્ડ્સ, આજનો આપણો પોઈન્ટ છે કે આપણે લેજરના ફોર્મેટ કઈ રીતે ચેન્જ કરી શકીએ. એટલે કે આપણે જે પ્રમાણે સરળતા પડે એના ફોર્મેટ કઈ રીતે ચેન્જ કરવા. તો સૌપ્રથમ લેજરમાં જશું, એકાઉન્ટ બુક્સ, એમાં લેજર, એમાં એકાઉન્ટ લેજરમાં જશું. અહીં ફ્રેન્ડ્સ આપણે આ રીતનું ઓપનિંગ અને ક્લોઝિંગ બેલેન્સ વાઇઝ ફોર્મેટ આપેલું છે. એને ચેન્જ કરવા માટે અહીં નીચે ફોર્મેટ આપેલું છે, અથવા તો કંટ્રોલ F સાથે કરશો તો પણ ચેન્જ થશે. અહીં ગ્રુપ સમરી વાઇઝ ફોર્મેટ જોતું હોય તો એ પ્રમાણે આપણે રાખી શકીશું. ત્યાર પછી બીજું તમારે ચેન્જ કરવું હોય તો અહીં ફોર્મેટમાં જઈ કેશ બેંક ફ્લો, ફંડ ફ્લો કરીને તમે ફોર્મેટ ચેન્જ કરી શકો. ફરી ફોર્મેટમાં જઈ અહીં નોન મૂવિંગ ડે વાઇઝ એકાઉન્ટ લિસ્ટ વાળું ફોર્મેટ છે એ સિલેક્ટ આપણે કરી શકીએ. એટલે બેલેન્સ નોન મૂવિંગ છે, એટલે કે આમાં કંઈ પણ વધઘટ થઈ નથી. આ રીતે ફ્રેન્ડ્સ આપણે ફોર્મેટ ચેન્જ કરી શકીએ. થેન્ક યુ ફ્રેન્ડ્સ. આ રીતે ફોર્મેટ ચેન્જ થશે. દરેક જે તમને રિપોર્ટ જોવા મળશે એમાં આ જ રીતે ફોર્મેટ ચેન્જ થશે. થેન્ક યુ. આજનો પોઈન્ટ અહીં પૂરો કરીશું. કાલે ફરીથી એક નવો પોઈન્ટ જોશું. થેન્ક યુ.